હાલો, ઝટપટ કિચનમાં તમારું સ્વાગત છે। સલાડ ઘણા બધા પ્રકારના બને છે, તો આજે એમાંથી જ એક કોર્ન સલાડ બનાવીશું જે ઘરમાં પડેલી જ વસ્તુમાંથી બની જાય છે। તો ચલો ફટાફટથી રેસીપી સ્ટાર્ટ કરીએ અને બનાવીએ કોર્ન સલાડ। કોર્ન સલાડ બનાવવા માટે મેં અહીંયા એક અમેરિકન મકાઈ લીધી છે અને એને 2 ગ્લાસ પાણી નાખી અને થોડું મીઠું નાખીને બાફી લીધી છે। તમે ઈચ્છો તો હળદર નાખી શકો છો। હવે આપણે આને 2 સીટી સુધી બાફી લેશું મીડિયમ ફ્લેમ પર અને આ બફાઈ જાય અને ઠરી જાય પછી આપણે સલાડ બનાવીશું। તો અહીંયા મારું કુકર ઠરી ગયું છે, પણ મકાઈ બહુ જ ગરમ છે, તો આપણે થોડી વાર ઠંડી થાય પછી એના દાણા કાઢી લેશું। તો હવે એક અહીંયા બાઉલ લઈ લેશું અને મેં જે મકાઈ આપણે બાફી હતી એના દાણા કાઢી લીધા છે એ નાખી દઈશું અને આની સાથે જે મેચ થાય એવા આપણે વેજીટેબલ નાખીશું। તો અહીંયા મેં અડધું જેટલું ટમેટું છે એ નાખી દીધું છે, સુધારીને ઝીણું ઝીણું સુધારવાનું છે। પછી નાખીશું એમાં કાકડી અને તમે કાચી કેરી પણ લઈ શકો છો જો સિઝન હોય તો। અને ત્યાર પછી નાખીશું એમાં ડુંગળી તમે સૂકી અને લીલી બંનેમાંથી ગમે એક લઈ શકો છો અને છેલ્લે કોથમીરના પાન તમે ઈચ્છો તો રેડ, યલો અને ગ્રીન કેપ્સિકમ પણ નાખી શકો, મેં અહીંયા નથી નાખ્યા। હવે મસાલા કરીશું તો અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલો ચાટ મસાલો અને 1 ચમચી જેટલો આમચૂર પાવડર। આમચૂર પાવડરની જગ્યાએ લીંબુ નાખી શકાય, પણ લીંબુ છે લિક્વિડ જેવું હોય છે જેનાથી આપણું જે સલાડ છે સોફ્ટ થઈ જાય છે, એટલા માટે લીંબુ નથી નાખવાનું। અને છેલ્લે નાખીશું મીઠું સ્વાદ પ્રમાણે અને આદુ મરચાંની પેસ્ટ અને આ બધી વસ્તુને હવે મિક્સ કરી લેશું। તો આપણું આ સલાડ છે રેડી છે, પણ હજી આમાં એક વસ્તુ છે જે આ સલાડને ક્રંચ આપે છે, એ બનાવવા માટે આપણે આ સલાડને મિક્સ કરી અને સાઈડમાં રાખી દઈશું અને ત્યારબાદ એમાં ક્રંચ એડ કરવા માટે આપણે બનાવીશું મસાલા સિંગ। મસાલા સિંગ બનાવવા માટે આપણે અહીંયા અડધો કપ જેટલા સિંગદાણા છે એને એક પેનમાં લઈ લેશું અને ત્યારબાદ એના ઉપર 1 ચમચી જેટલું તેલ નાખવાનું છે। આને ફ્રાય નથી કરવાના, એટલા માટે આપણે તેલ ઝાઝું નહીં નાખીએ। અને હવે આ મસાલા સિંગને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર એકદમ ક્રિસ્પી થાય એવી રીતે શેકી લેશું। હવે આ સિંગ ક્રિસ્પી થઈ ગઈ છે, તો મસાલા નાખીએ। તો અહીંયા મેં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને મીઠું છે એ સ્વાદ પ્રમાણે। તમે અહીંયા ચાટ મસાલોને નાખી શકો, પણ આપણે અહીંયા ગેસ ઉપર જ આ બધું નાખીએ છીએ તો એ બળવાની શક્યતા અને એનો સ્વાદ નથી આવતો, એટલા માટે મેં કોઈ વસ્તુ નથી નાખી, જસ્ટ આ 3 વસ્તુ નાખી અને સિંગને આપણે મિક્સ કરી લઈશું। તો આ આપણા મસાલા સિંગ છે એ સાવ ઓછા તેલમાં તૈયાર થઈ જશે। અને હવે ગેસ બંધ કરી અને આપણે જે સલાડ બનાવ્યું છે એમાં નાખી શકીએ। પણ આ સલાડ છે જ્યારે બનાવો ત્યારે મસાલા સિંગ છે એ એડ ન કરવી, પણ સર્વ કરવા ટાઈમે એને ઉપરથી નાખવી, જેનાથી આ ક્રન્ચી રહેશે। નહીંતર જ્યારે તમે આને સલાડની અંદર મિક્સ કરી દો છો તો એનો ક્રંચ છે ગુમાવી દેશે। તો આપણું સલાડ રેડી છે, મેં એક બાઉલમાં પણ કાઢી લીધું છે, એના ઉપર આપણે મસાલા સિંગ નાખી અને એને સર્વ કરીએ। આ સલાડ છે એને તમે કોઈ પણ મીલમાં સર્વ કરી શકો છો, પણ સૌથી બેસ્ટ એ પાસ્તા અને પિઝા સાથે લાગે છે। તો ચલો, આ રેસીપી મારી ડન છે। જો રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। મળી નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।